અંકલેશ્વરની એશિયા પેન્ટ કંપનીમાં 64.42 લાખના કલર ભરેલ બે ટ્રકો બરોબર સગે વગે કરવાના મામલામાં વધુ એક આરોપીની જીઆઈડીસી પોલીસે થાણે સબ જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી તપાસ હાથ ધરી છે. બનાવની વિગતો અનુસાર ગત તારીખ 4 ડિસેમ્બર 2020ના રોજ અંકલેશ્વરની એશિયન પેન્ટ્સ કંપનીમાં સિલીગુડી અને જલંધર બે ટ્રકમાંથી 64.42 લાખનો કલરનો જથ્થો પહોંચાડવા માટે ચિંકા લોજિસ્ટિક પાસેથી આરોપીઓએ લાખોના કલર ભરેલી બે ટ્રકોનો ઓર્ડર સાથે એડવાન્સ ભાડું 1.75 લાખ લીધું હતું. આરોપી સંદીપ ગોરીએ અગાઉ પકડાયેલા નવનીત રામોલિયા સાથે મળી સુરતના કોસાર ગોડાઉન ભાડે રાખી બંને ટ્રક ત્યાં ખાલી કરાવી હતી, જે પૈકી 28.10 લાખનો કલરનો જથ્થો વેચી માર્યો હતો. હજી આ ઉચાપત કેસમાં ઉત્તર પ્રદેશના બંને ટ્રક ડ્રાઈવર કુકરાન મોહમ્મદ ગુલફામ અને નવાબ ઇમરાન વોન્ટેડ છે. તો આ કેસમાં સંડોવાયેલા ઠાણેના ભયંદર રોડ ઉપર આવેલ સ્વયં હાઉસિંગ સોસાયટીમાં રહેતા નિર્ભય ઉર્ફે કાકુ મધુસૂદન ઠક્કરની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું, જે આરોપીની છેતરપિંડીના કેસમાં મહારાષ્ટ્રના કાશીમીરા પોલીસે અટકાયત કરી થાણે સબજેલમાં મોકલી આપ્યો હતો. જે આરોપીની અંકલેશ્વર જીઆરડીસી પોલીસ મથકે છેતરપિંડીના ગુનામાં નાસ્તો ફરતો હોય જીઆરડીસી પોલીસે તેની થાણે સબજેલમાંથી ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.